चलो वेलकम टू स्टूडेंट्स इन फोर्थ लेक्चर ऑफ दी रियल एनालिसिस। लास्ट लेक्चर नी अंदर आपने डेफिनेशन जोई थी लोअर बाउंड अपर बाउंड ग्रेटेस्ट लोअर बाउंड एंड ग्रेटेस्ट लिस्ट अपर बाउंड नी। ओके चलो फरी थी एने एक वक्त याद करी लीए। लोअर बाउंड कोने कहवाय सेट नो लोअर बाउंड कोने कहवाय तो कि मारी जोड़े कोई सेट ए है एनो मारे लोअर बाउंड एस ऑर्डर सेट है एनी कोई नॉन एम्प्टी सबसेट ए है एनी मारे लोअर बाउंड नक्की करवी होय राइट है तो ऑर्डर सेट एस नो एलिमेंट एक्स आपेला नॉन एम्प्टी सेट ए नी लोअर बाउंड क्यारे बनशे तो कि एक्स ए सेटना दरेके दरेक मेम्बर थी केवो होवो जोईए लेस ओर इक्वल टू होवो जोईए राइट है सेटना दरेके दरेक मेम्बर एलिमेंट ए थी एक्स लेस ओर इक्वल टू होवो जोईए बराबर है तो ये शू बनशे आपेला सेट ए नी लोअर बाउंड कहेवाशे। ओके चलो शू आवी लोअर बाउंड एक ज मळे एक करता वधारे मळे लास्ट लेक्चर में पण मैं बताई दू तमने कि आ बधी शू थवानी छे आपेला सेटनी लोअर बाउंड थवानी छे એટલે કોઈપણ સેટ માટે લોઅર બાઉન્ડ એક કરતાં વધારે હોય લોઅર બાઉન્ડ સેટના ડાબા છેડે હોય ઓલવેઝ રાઈટ ચલો એની સામે આપણે ડેફિનેશન આપી દઈએ અપર બાઉન્ડની ચલો અપર બાઉન્ડની ડેફિનેશન આપણે યાદ કરી લઈએ ચલો અપર બાઉન્ડની ડેફિનેશન શું હતી કે ઓર્ડર સેટ એસનો એલિમેન્ટ એક્સ આપેલા નોન એમ્પ્ટી સેટ એનો નોન એમ્પ્ટી સેટ છે આપણે કોની સબસેટ છે એસની ઓકે એની અપર બાઉન્ડ ક્યારે બનશે तो कि सेटनो दरेके दरेक एलिमेंट करता सेटना दरेके दरेक एलिमेंट करता एक्स ऑलवेज मोटो होय अथवा तो बराबर होवो जोईए राइट छे सेटना दरेके दरेक एलिमेंट ए करता एक्स मोटो होय बराबर छे अथवा तो बराबर होय तो एने शुं कहेवाशे सेट ए नो अपर बाउंड कहेवाशे। चलो आ अपर बाउंड क्या छेड़े लखाय तो सेटनी जमणी बाजुए अपर बाउंड ऑलवेज लखाय आ अपर बाउंड एक ज मळे कि एक करता वधारे मळे तो कि एक करता वधारे मळे राइट छे एवुं आपणे शीख्या हता। चलो आ अपर बाउंड में आपणे कई अपर बाउंड नो स्टडी करवो बहुत इम्पोर्टंट है जे आपणी नजीक होय ए आपणी नजीक एटले सेटनी नजीक चलो सेटनी नजीक सौथी नजीक अपर बाउंड कई बनशे तो कि अहीं आगळनी तमे लखो तो ए अपर बाउंड थशे बराबर छे कारण के एनाथी सेटना दरेक एलिमेंट केवो छे नानो छे अथवा तो बराबर छे तो ए बनी जशे सेटनी अपर बाउंड अने जे मैं बतावा जई रह्यो छुं ए સૌથી નજીકની અપર બાઉન્ડ બનશે। ચલો સૌથી નજીકની એટલે તમે સમજી શકો છો કે આનાથી હું આ જમણી બાજુ આગળ વધીશ તો એલિમેન્ટ મોટો ને મોટો થતો જવાનો છે નંબર મોટો ને મોટો થતો જવાનો છે તો આ સૌથી કેવો નંબર કહેવાશે બધા નંબરોમાં નાનામાં નાનો નાનામાં નાનો હોય અને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ લિસ્ટ હા ને શું કહીશું લિસ્ટ। ઓકે તો અપર બાઉન્ડ ખરી પણ કઈ અપર બાઉન્ડ તો કે લિસ્ટ અપર બાઉન્ડ ચલો એનું બીજું નામ કંઈક આપ્યું હતું તો કે સુપ્રીમમ ઓફ એ એનો સુપ્રીમમ છે માની લો કે એ એક્સ હોય તો સેટ એનો સુપ્રીમમ કેટલો કહેવાશે એક્સ કહેવાશે એવું લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું। ચલો લોઅર બાઉન્ડમાં એક ડેફિનેશન આપી દઈએ કે આ બધી જ સેટની ડાબી બાજુ આવેલી હોય બરાબર છે અને સેટનો દરેકે દરેક એલિમેન્ટના બરાબર હોય અથવા તો એનાથી નાની હોય બરાબર છે તો શું કહેવાશે આપેલા સેટની લોઅર બાઉન્ડ કહેવાશે। આ બધી જ લોઅર બાઉન્ડમાં આપણા માટે ઇન્ટરેસ્ટિંગ કઈ અથવા તો આપણે કઈ લોઅર બાઉન્ડનો સ્ટડી કરીશું તો મારો આન્સર છે કે આપણી સૌથી નજીક હોય સેટની સૌથી નજીક હોય એ લોઅર બાઉન્ડનો આપણે સ્ટડી કરીશું તો આપણી સૌથી નજીકની કઈ થશે તો કે આ લોઅર બાઉન્ડ આપણે સૌથી સેટની નજીકની લોઅર બાઉન્ડ થશે। ચલો આ નંબર કરતાં લેફ્ટ હેન્ડ સાઈડ જેમ જેમ હું જઈશ એમ લોઅર બાઉન્ડ એમ નંબર કેવો થશે નાનો ને નાનો થતો જશે તો આ નંબર કેવો કહેવાય તો કે આ બધા જ નંબરમાં આ નંબર મોટો કહેવાય મોટાને આપણે શું કહીશું ગ્રેટેસ્ટ કહીશું હા લોઅર બાઉન્ડ ખરી પણ કેવી ગ્રેટેસ્ટ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ ઓકે તો આ થશે સેટની ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ થશે અને જો આ સેટની ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ હોય તો બીજું કહીશું એને ઇન્ફિમમ ઇન્ફિમમ ઓફ સેટ સેટનો ઇન્ફિમમ તો આ ડાબી બાજુનો છેડો એટલે અહીંયા આગળ બધી લોઅર બાઉન્ડ હોય એ લોઅર બાઉન્ડમાં મોટામાં મોટી એટલે સેટની ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ કહેવાય ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડનું બીજું નામ એટલે ઇન્ફિમમ ઓફ સેટ કહેવાશે। ચલો ઉલટું જમણી બાજુની બધી જ કહેવાશે અપર બાઉન્ડ કહેવાશે એ બધી અપર બાઉન્ડમાં સૌથી નાનામાં નાની એટલે એને કહીશું લિસ્ટ અપર બાઉન્ડ અને લિસ્ટ અપર બાઉન્ડનું બીજું નામ એટલે સુપ્રીમમ ઓફ એ આટલું આપણે જાણ્યું હતું।
એક ડેફિનેશન જરા નજર કરી દઈએ કે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ અને ગ્રેટ લીસ્ટ અપર બાઉન્ડની ડેફિનેશન શું હતી. તો કે સૌથી પહેલાં કોઈ પણ એલિમેન્ટ છે એસનો એ લોઅર બાઉન્ડ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ ક્યારે કહેવાય, તો કે સૌથી પહેલાં કંઈ લોઅર બાઉન્ડ હોવો જોઈએ. નેક્સ્ટ વન, જો આ લોઅર બાઉન્ડ હોય તો એને ગ્રેટેસ્ટ તમારે કેવી હોય, તો કે એનાથી કોઈ પણ નાની, સોરી એનાથી કોઈ પણ મોટી લખશો તમે, એનાથી કોઈ પણ મોટો વાય લખો, એક્સથી કોઈ પણ મોટો વાય લખો, તો એ વાય ક્યારેય લોઅર બાઉન્ડ બનવો જોઈએ નહીં. ઓકે, આટલી બે કન્ડિશન સેટિસ્ફાઈડ થાય તો આપેલી લોઅર બાઉન્ડ શું કહેવાશે, ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ કહેવાશે. અને અપર બાઉન્ડમાં પણ એવું સેમ કે અપર બાઉન્ડ ક્યારે, સોરી લિસ્ટ અપર બાઉન્ડ ક્યારે કહેવાય, તો કે સૌથી પહેલાં તો અપર બાઉન્ડ તો હોવી જ જોઈએ, તો કે સેટની અપર બાઉન્ડ હોવી જોઈએ. ચલો સેટની અપર બાઉન્ડ છે, આ રહી સેટની અપર બાઉન્ડ. ચલો એનાથી કોઈ પણ નાનો નંબર લખો, એનાથી એક્સથી કોઈ પણ નાનો વાય લખો, એક્સથી કોઈ પણ નાનો વાય લખો, તો એ વાય ક્યારે અપર બાઉન્ડ થવું જોઈએ નહીં, તો એને કહેવાશે સેટની લિસ્ટ અપર બાઉન્ડ. ઓકે, ચલો આ બંને ડેફિનેશન ઉપરની નોટ્સ આપણે ચેક કરી હતી. પણ નોટ્સમાં સિમ્પલ છે કે જે વસ્તુ આપણે ચાર ડેફિનેશનો વસ્તુ કરી એ મેં એક જ આ બંને નોટ્સની અંદર લખી કાઢી છે. ચલો એનાથી વિશેષ કરીએ કે એક એવો ડાયાગ્રામ બનાવીએ કે જેટલી પણ ડેફિનેશનો જોઈ ચારે ચાર એક જ ડાયાગ્રામમાં આપણે મૂકી દઈએ. સો સિમ્પલ, જોઈ લો, આ એક ઓર્ડર સેટ એસ લખી છે, એની એક આ નોન એમ્પ્ટી સબસેટ લખી છે મેં એ. ઓકે, ચલો નેક્સ્ટ વન, એના જમણી બાજુના છેડે નજીકમાં અહીં આગળ કયો હશે, સેટનો સુપ્રીમમ હશે. સેટનો સુપ્રીમમ એનું નામ એક્સ આપી દીધું, સેટના સુપ્રીમમ બીજું નામ એટલે લિસ્ટ અપર બાઉન્ડ, અને આ બધી શું કહેવાશે, સેટની અપર બાઉન્ડ કહેવાશે. ઓકે, ઉલટું, ચલો લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આ બધી સેટ એની શું કહેવાશે, લોઅર બાઉન્ડ કહેવાશે. આ બધી જ લોઅર બાઉન્ડમાં આ લોઅર બાઉન્ડ કેવી થશે, મોટામાં મોટી, દેટ ઇઝ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ ઓફ એ નામ આપ્યું છે મેં થોડી વાર સમજવા માટે, એને વાય આપી દીધું છે, એનું બીજું નામ એટલે ઇન્ફીમમ. ઓકે, એના પછી એક ડેફિનેશન આપણે કરી હતી કે કોઈ પણ સેટની સુપ્રીમમ આપેલી હોય, માની લો કે આ મને સેટની સુપ્રીમમ આપેલી છે, તો એ સેટની સુપ્રીમમની આજુબાજુ હું કોઈ પણ એપ્સાઇલોન રેડિયસ વાળું નેબરહુડ ડ્રો કરું, તો અમે એપ્સાઇલોન રેડિયસ વાળું નેબરહુડ ડ્રો કર્યું છે. તો એક્સ માઇનસ એપ્સાઇલોન અને એક્સની વચ્ચે મને કોના એલિમેન્ટ મળશે, સેટનો એલિમેન્ટ મળશે. એવી જ રીતે લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર સેટનો ઇન્ફીમમ કેટલો લખીને આપ્યો છે, વાય, તો અહીંયા આગળ છે વાય. વાયની આજુબાજુ એપ્સાઇલોન રેડિયસ વાળું હું નેબરહુડ ડ્રો કરું, તો આગળ વધવું હોય તો એપ્સાઇલોન ઉમેરો, પાછા જવું હોય તો એપ્સાઇલોન બાદ કરો, રાઈટ છે. તો અહીં આગળ જોઈ લો, વાય અને વાય પ્લસ એપ્સાઇલોનની વચ્ચે કોના એલિમેન્ટ્સ મળશે, સેટના એલિમેન્ટ મને મળશે. ઓકે, રાઈટ, યસ. ચલો આપણે એક બે એક્ઝામ્પલ્સ કરીએ અને આપેલા સેટનો સુપ્રીમમ ઇન્ફીમમ શોધવાનો ટ્રાય કરીએ, એટલે આપણી ડેફિનેશન હજુ વધારે કન્સેપ્ટ ક્લિયર થશે. મને એક સેટ લખીને આપ્યો છે, સેટની અંદર કેવા નંબરો છે, 1/n, એન તમારો પોઝિટિવ નંબર છે. તો આપણને એવું કીધું છે કે આ જે સેટ છે એની સુપ્રીમમ શોધી લાવો અને એની ઇન્ફીમમ શોધી લો. ચલો સૌથી પહેલાં તો સેટની અંદર એલિમેન્ટ કયા કયા આવશે એ આપણે લખવાનો ટ્રાય કરીએ. એનની કિંમતો બદલતા જો, સ્મોલ એન છે એ કેપિટલ એનમાંથી લેતા જો, કેપિટલ એન એટલે સેટ ઓફ ઓલ નેચરલ નંબર્સ, એટલે કયા નંબરો આવશે, 1, 2, 3, 4 આ બધા જ નંબરો આવશે. આ એનમાંથી સ્મોલ એનની કિંમત પસંદ કરો, એનની કિંમત 1 પસંદ કરો, એટલે 1/1 એટલે 1 થઈ જશે. ઓકે, ચલો નેક્સ્ટ વન, કિંમત 2 પસંદ કરું એટલે નંબર કયો બનશે, 1/2, 1/3, 1/4 એન્ડ કન્ટિન્યુઅસ. ચલો રિયલ લાઈન ઉપર આ નંબરોને બતાવવાનો આપણે ટ્રાય કરીએ. ચલો આ એક બતાવી દઉં છું હું 0, અને એક દૂર જઈને હું બતાવું છું 1. ઓકે, જમણી બાજુ આવશે 1. ચલો નેક્સ્ટ વન, હવે અહીંથી બતાવતા જઈએ. ચલો 1 બતાવી દીધો, હવે લખું 1/2, તો 1/2 ક્યાં આવશે, 0 અને 1ની વચ્ચે આવશે 1/2. પછી મેં લખ્યું છે 1/3, એટલે 1/2થી મોટો નંબર કહેવાય કે 1/2થી નાનો કહેવાય, તો 1/2થી નાનો કહેવાશે, કારણ કે છેદ મોટો એટલે કિંમત કેવી થવાની, નાની થવાની. તો 1/3 નંબર લેફ્ટ હેન્ડ સાઈડ આવશે, યસ. ચલો 1/3 મોટો કે 1/4 મોટો, તો કે 1/4 નાનો અને 1/3 મોટો. અગેન 1/4 ક્યાં આવશે, લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આવશે. આવી રીતે જે નંબરો મળ્યા હતા બાકીના બધા નંબરો દર્શાવવા હશે રિયલ લાઈન ઉપર, તો આવી રીતે લખાતા કોની નજીક જશે, 0ની નજીક જશે. જે આ સેટ હતો, આ સેટ હતો, રાઈટ છે, આ સેટનો મોટામાં મોટો નંબર કયો થઈ જશે, 1. તો સેટનો સુપ્રીમમ કેટલો થશે, જમણી બાજુનો છેડો, એટલે થઈ જશે 1. ઓકે, ચલો ઇન્ફીમમ નક્કી કરવો હશે તો, ચલો ઇન્ફીમમ નક્કી કરવો હશે તો, ઇન્ફીમમ એ સેટનો મેમ્બર હોય એવું થોડું જરૂરી છે ભાઈ, એવી રીતે સુપ્રીમમ એ સેટનો મેમ્બર હોય એવું થોડું જરૂરી છે, રાઈટ છે. એટલે આ 0 લખતા લખતા જશો, એટલે 0 આગળને આગળ જશો, એટલે ડેબી સાઈડ કયો નંબર મળશે મને, જાણીતો નંબર 0. તો સેટનો ઇન્ફીમમ કેટલો થઈ જશે મારે ત્યાં, 0. અને આ 1 અને 0 જે ડેફિનેશનો હતી એ બંનેને સેટિસ્ફાઈડ કરશે, એટલે આ સેટનો, આપેલા સેટનો સુપ્રીમમ મોટા મોટો નંબર કયો થશે, 1 થશે. ઇન્ફીમમ, ઓકે, કયો થશે, 0 થઈ જશે, રાઈટ. ચલો એના પછી એક નેક્સ્ટ એક્ઝામ્પલ કરીએ, એન અપોનમાં એન પ્લસ 1.
एन बिलोंग्स टू एन, देन फाइंड द सुप्रीमम एंड इनफिमम ऑफ दिस सेट। एन की किंमत वन लखो ले वन प्लस वन एटे वन बाय टू, एन की किंमत टू लखो ले अंश टू थी गये, टू प्लस वन एट थ्री थे, पाचु थ्री लखो ए अंश में थ्री थे, थ्री प्लस वन एट फोर, एने कंटीन्यूअस आ रीते बतावा से, राइट। चलो अपने एने रियल लाइन पर मूकी दी है तो आप बने वस्तु नक्की कर सकिए सुप्रीमम एंड इन्फिमम। चलो अँ थी हूँ नक्की करने ट्राई करूँ छूँ, सॉरी किंमतों लखवा ट्राई करूँ छूँ, तो आटले मारे त्या वन हे, वन की लेफ्ट हेन्ड साइड पर के वन हाफ हाँ, हम धीरे धीरे आ किंमत मुकता जाइए। ओके, आ किंमत वन हाफ थी नानी कहवाई कि मोटी कहवाई। चलो हूँ एक शॉर्टकट तमें शीखवाड़ी दू कि बे अपूर्णांक किंमतों आपी हो तो एम कम्पेरिजन करी हो तो तुम सहेला आंसर आप सकशो कि कई किंमत नानी है और कई किंमत मोटी है। चलो थ्री ने अँ मल्टीप्लाइड कर दो एट थ्री थे, टू इंटू टू करूँ तो फोर थे, तो आ किंमत आंश मोटो थो, आ बाजू की किंमत के मोटी थे, आ टू ने अँ गुणी दीदा, आ थ्री ने अँ गुण्या, एट आ किंमत नानी थे, आ किंमत मोटी थे, कारण आम फोर थाना है, आम थ्री बनवाना है, आ किंमत टू बाय थ्री के मोटी ले वन बाय टू थी जमनी बाजू आश्, पची जमनी बाजू आश, आम लगता लगता जैसे कंटीन्युअस काम चलते, यस। चलो आ सैटनी अंदर जोई लो आ बाजू छेड़ो नक्की थत नहीं, एवं लख कही शक खरा कि अप्रोक्सिमेटली वन ने बहुत नजीक जैसे, राइट राइट। एट आ सैट ना सुप्रीमम कौ थे वन थे। चलो आ बाजू छेड़ो तो फिक्स थी गो, कहो है वन हाफ है, तो सैट आ छेड़ो एट डाबी बाजू छेड़ो एट सैट ना शूँ कहवाय इन्फिमम कहवाय। सुप्रीमम बीजू नाम एट आग जो लो लीस्ट अपर बाउंड LUB, अपर बाउंड खरी पड़ के नाना में नानी, अरे आमारी ग्रेटेस्ट लोअर बाउंड। ओके, चलो बे बहुत फर्स्ट क्लास रिजल्ट मारे करवा है। अपने गई काले सेट जो जो तो लास्ट लैक्चर अंदर बराबर ये सैट अँ आग अपने काम लगते हैं, अपने उपयोग कर देवानो है, कया रिजल्ट मैं क्यों सैट लखो ने बराबर है ये आप याद रखू और एवं रीते लखीशू। पण जो लो पहला नंबर में एक डेफिनेशन मारे करी देवी है पहली तमारी सामने, सो देट क्यू हेज नो लीस्ट अपर बाउंड प्रॉपर्टी। क्यू जे सेट है सेट ऑफ इरेशनल सेट ऑफ रेशनल नंबर एने लीस्ट अपर बाउंड प्रॉपर्टी ना हो कहे आ, राइट। तो पेलो आपने प्रश्न थाय कि साहब लीस्ट अपर बाउंड तो खबर पड़ी, राइट, पर लीस्ट अपर बाउंड प्रॉपर्टी एट्ले शू, तो हूँ फटाफट तमने एक डेफिनेशन बताई दूँ पी आप प्रूफ आपता जाइए, राइट है। हूँ तो बोली जाइस पर तमने एम मजा नहीं आए बराबर है, तो ठीक है अपने पहले डेफिनेशन आप दी कि सैट ने लीस्ट अपर बाउंड प्रॉपर्टी होनो मतलब शू, राइट। कोईपण सेट आप लीस्ट अपर बाउंड प्रॉपर्टी है एन मतलब शू, मान लो कि आर है अँ आगे आप एक्जाम्पल तरीके बराबर, आर हेज़ लीस्ट अपर बाउंड प्रॉपर्टी बराबर है, तो आर नी पास एवी कई कंडीशन सैटिस्फाइड थाय कि आर ने लीस्ट अपर बाउंड प्रॉपर्टी है वो आप कही दी है, तो कि जो लो फर्स्ट ऑफ ऑल आर नी कोईपण नॉन एम्प्टी सबसेट लखो, के लखो नॉन एम्प्टी सबसेट लखो। चलो ये केवी हो बाउंडेड एबो, बाउंडेड एबो नो मतलब एवो थयो कि आ तमारो सेट है सेटनी दरेके दरेक किंमत कोई एक नंबर थी केवी होय नानी होय, कोई एक नंबर थी केवी होय नानी होय तो सेट शू कहेवाशे बाउंडेड एबो कहेवाशे। चलो फर्स्ट फरीथी रिपीट करिए कि सेट ने लिस्ट ऑफ अराउंड प्रॉपर्टी छे एवं क्यारे कहेवाय, तो कि सेटनी कोईपण नॉन एम्प्टी सबसेट लखो, ए सेट केवो होवो जोईए बाउंडेड एबो होवो जोईए, तो आ बाउंडेड एबो एटले जमणी बाजूनी वात थई, यस। जो सेटनी जमणी बाजू कया कया नाम छे ने कई कई सेट नो सुप्रीमम इन्फिमम क्या आगळ होय बधी आपणे खबर ज छे कि जमणी बाजू केटली वस्तु होय अने डाबी बाजू में कई वस्तु होय, तो सेट केवो होय बाउंडेड एबो होय, एटले अहींथी कोई एक नंबर थी सेट ना बधी ज किंमतो केवी होय नानी होय, तो आपेला सेट ने शू मळवो जोईए અહીં આગળ સુપ્રીમમ મળવો જોઈએ, સેટને શું મળવો જોઈએ સુપ્રીમમ મળવો જોઈએ, ક્યાં આગળ આરની અંદર બીજે ક્યાંય નહીં। જો આટલી કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ જાય તો આરને લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી છે એવું કહેવાય। કોઈ એક સેટ માટે થાય તો સાહેબ ચાલે, દરેક માટે આવું થવું જોઈએ, તો કે દરેક આ કન્ડિશન આટલી કન્ડિશન સેટિસ્ફાઈડ કરતો એવો સેટ તમે લખો તો દરેક સેટ માટે આ કન્ડિશન સેટિસ્ફાઈડ થવી જોઈએ। ચલો રિવિઝન થોડી થઈ જાય અને આપણે માટે બીજું કહી દઈએ કે આરને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી એ છે, ग्रेटेस्ट और लोअर बाउंड की बात करें तमने खबर पड़ गई हो क्या छेड़ा की बात चाली रही है डाबी बाजू। ओके, चलो नेक्स्ट वन, आर नी कोईपण नॉन एम्प्टी सबसेट ए लखो, नॉन एम्प्टी सबसेट ए लखो, ए केवो हो लखी लू बाउंडेड बिलो, एनो मतलब एवो थयो कि एक एलिमेंट एवो होय कि जेनाथी सेटना बधा ज मेम्बरो केवा होय मोटा होय, तो सेट केवो कहेवाशे बाउंडेड बिलो कहेवाशे। जो सेट बाउंडेड बिलो होय नॉन एम्प्टी सबसेट होय आर नी, तो आनु तमे इन्फिमम शोधवाजो, अहीं आगळ इन्फिमम शोधवाजो एटले डाबी बाजूथी किंमत तमने मळे, इन्फिमम शोधवाजो तो ए इन्फिमम फरी क्यां होवो जोईए आर नी अंदर एने इन्फिमम मळवो जोईए। जो आवा दरेक नॉन एम्प्टी सेट नॉन एम्प्टी सबसेट
आर नी नॉन एम्प्टी सबसेट ए अने बाउंडेड एवो पण हो बाउंडेड बिलो पण होवो जोईए, तो एनी इन्फिमम जो आर नी अंदर मळती होय तो आर ने ग्रेटेस्ट लोअर बाउंड प्रॉपर्टी छे एवुं कहेवાશે, राइट? ओके, ने बाउंडेड बिलो एटले डाबी नी साइड होय एलिमेंट, बाउंडेड बिलो एटले सेट जमणी बाजूथी बाउंड थतो होय, अने बाउंडेड बिलो बिलो एटले नीचेनो, तो डाबी बाजु नीचेनी बाजु कहीशुं, पेली बाजु ऊपरनी बाजु कहीशुं, राइट? बाउंडेड एवो एंड बाउंडेड बिलो, એટલે આપણે આ વસ્તુ નક્કી કરતા આપણને ફાવી ગઈ કે લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી કોને કહેવાય, સેટ એ લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી છે એવું ક્યારે કહેવાય, તો કે એની કોઈ પણ નોન એમ્પ્ટી સબસેટ લખો બસ, અને એ સબસેટ બાઉન્ડેડ એબોવ લખવાની, જો બાઉન્ડેડ એબોવ હોય અને નોન એમ્પ્ટી સબસેટ હોય તો એને શું મળવી જોઈએ, સુપ્રીમમ મળવી જોઈએ આર ની અંદર, તો આર ને લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી છે એવું કહેવાશે. ચલો એવા જ મારી જોડે બે રિઝલ્ટ છે, કે પહેલું મારી જોડે રિઝલ્ટ એવું છે ક્યુ હેઝ નો અપર બાઉન્ડ પ્રોપર્ટી, સોરી લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. ચલો અપર બાઉન્ડની વાત કરી, યસ, તો ક્યુની લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી નથી એવું સાબિત કરવું હોય તો, તો આટલું બસ સાબિત કરી દો, ક્યુની કોઈ પણ નોન એમ્પ્ટી સબસેટ લખો, ક્યુની કોઈ પણ નોન એમ્પ્ટી સબસેટ લખો, એ બાઉન્ડેડ એબોવ છે એવી પાછી સબસેટ લખવાની, અને છતાં એનો સુપ્રીમમ ક્યુમાં મળવો ના જોઈએ, તો એવું કહેવાશે કે આપેલા ક્યુને લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી નથી, રાઈટ? તો ચલો હું સૌથી પહેલાં તો ક્યુની અહીં એક સબસેટ લખવા માગું છું નોન એમ્પ્ટી. ચલો આ ક્યુની એક સબસેટ લખી છે, ગઈકાલે આપણે આને બહુ સારી રીતે કર્યો હતો કે આ સેટ છે પી સ્ક્વેર લેસ દેન ટુ છે, ઇટ હેઝ નો લાર્જેસ્ટ કે ઇટ હેઝ નો સ્મોલેસ્ટ, બરાબર? બેમાંથી કંઈક તો હશે ને, જો તમે યાદ રાખ્યું હશે તો તમને ખબર હશે, રાઈટ છે? તો ઇટ હેઝ નો લાર્જેસ્ટ મેમ્બર, એટલે પહેલાં તમારે એની પ્રૂફમાં કંઈ જ કરવાનું નથી, ક્યુની એક નોન એમ્પ્ટી સબસેટ લખો, બરાબર છે? અને એ સબસેટ કયો એક્ઝામ્પલ લખી લેશો, તો કે ગઈકાલે જે લાસ્ટ એક્ઝામ્પલ કર્યો હતો કે ઇટ હેઝ નો લાર્જેસ્ટ એન્ડ ઇટ હેઝ નો સ્મોલેસ્ટ, તો નો લાર્જેસ્ટ વાળો લખી લો, તો પી સ્ક્વેર લેસ દેન ટુ વાળી કન્ડિશન વાળો લખો, પછી આખે આખું એનું સોલ્યુશન અહીંયા આગળ લખવાનું અને બતાવવાનું કે ઇટ હેઝ નો લાર્જેસ્ટ. કેમ બતાવવાનું? તો હું એમનું કારણ કહું છું, એને કોઈ લાર્જેસ્ટ મેમ્બર મળતો નથી, તમે લખવા જશો ને એટલે મોટો મોટો નંબર થતો જશે, ત્યાર ફોર એ હેઝ નો લિસ્ટ અપર બાઉન્ડ ઇન ક્યુ, કારણ કે સેટ બાઉન્ડેડ એબોવ હોય, રાઈટ છે? સેટ એ બાઉન્ડેડ એબોવ હોય, રાઈટ છે? તો એને તમે નાનામાં નાનો નંબર કે એવું નક્કી કરી શકશો, બરાબર છે? બાઉન્ડેડ એબોવ એટલે તમે લાર્જેસ્ટ નંબર નક્કી થવાનો જ નથી, તમે જમણી બાજુમાં નંબર નક્કી કરવા દેશો સેટ એનાથી મોટો થશે, નંબર નક્કી કરશો સેટ એનાથી મોટો થશે, એનો મતલબ શું થયો? એને લિસ્ટ અપર બાઉન્ડ નથી, એને શું નથી? લિસ્ટ અપર બાઉન્ડ નથી, સેટને લિસ્ટ અપર બાઉન્ડ નથી, બરાબર? સેટ ક્યુની સબસેટ છે, નોન એમ્પ્ટી છે, પણ એને લિસ્ટ અપર બાઉન્ડ નથી. જો લિસ્ટ અપર બાઉન્ડ હોય તો એને સુપ્રીમમ છે ક્યુમાં એવું કહેવાશે, પણ અહીંયા આગળ નસીબ જો એ જોડે થયું એવું કે ક્યુ બધી જ કન્ડિશન એનો નોન એમ્પ્ટી સબસેટ છે, બરાબર છે? કોઈ એક નંબરથી નાનો બનતો એટલે એને એ હેઝ નો લાર્જેસ્ટ મેમ્બર, બરાબર છે? અને છતાં એને લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી બનતી નથી, બરાબર છે? એનો મતલબ એવો થયો કે આપેલો જે સેટ ક્યુ છે તો ક્યુ હેઝ નો લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. અહીં આગળ મેં બધી વસ્તુ લખી છે જે આપણે ચેક કર્યું ને, વી હેવ નોન એમ્પ્ટી સબસેટ એ ઇન ક્યુ, ક્યુની અંદર નોન એમ્પ્ટી સબસેટ લખી છે વિચ ઇઝ બાઉન્ડેડ એબોવ છે, કોઈ એક નંબરથી સેટના બધા એલિમેન્ટ કેવા છે? નાના છે, એટલે બાઉન્ડેડ એબોવ છે, બટ એને સુપ્રીમમ મળી શકતો નથી. કેમ? તો કે લાર્જેસ્ટ નંબર જ નથી તો સુપ્રીમમ ક્યાંથી મળવાનો, અને બાઉન્ડેડ એબોવ છે એવું મેં અહીંયા આગળ બતાવી દીધું હશે વધારાનું, જે આગળનો એક્ઝામ્પલ હતો એનાથી જોઈ લો. સેટના બધા એલિમેન્ટ કેવા? 9 થી તો નાના જ થવાના, યસ. રાઈટ, અહીંયા આગળ શું છે? 3 સ્ક્વેર ડઝ નોટ ધીસ, યસ. એટલે સેટના બધા એલિમેન્ટ કેવા થશે? 3થી નાના થશે, કારણ કે 3 આ સેટની અંદર આવવાનો નથી, રાઈટ ને? 3 આની અંદર ક્યારે આવે? તો કે 3ને તમારે અંદર લાવવો હોય તો 3નો સ્ક્વેર લેસ દેન 2 થવું જોઈએ, પણ 3નો સ્ક્વેર કેવો છે? ગેટર દેન 2 છે. એનો મતલબ એવો થયો કે 3 રેશનલ નંબર છે પણ આ સેટમાં આવતો નથી. એનો મતલબ એવો થયો કે 3થી બધા નાના નંબરો આ સેટની અંદર આવશે, બરાબર છે? 3 સુધીના 3 અંદર આવશે નહીં. એનો મતલબ એવો થયો કે 3થી તો સેટના બધા એલિમેન્ટ નાના, એટલે સેટ કેવો થઈ ગયો? બાઉન્ડેડ એબોવ થઈ ગયો. એટલે સેટ બાઉન્ડેડ એબોવ હતી, નોન એમ્પ્ટી હતો, પણ એને લિસ્ટ અપર બાઉન્ડ મળતી નથી. ધેર ફોર જે ક્યુ સેટ લખ્યો હતો એ ક્યુ હેઝ નો લિસ્ટ અપર બાઉન્ડ પ્રોપર્ટી. ઉલટું અને બતાવી દઈએ, ક્યુ હેઝ નો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી, રાઈટ? ઓકે, ચલો ક્યુને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી નથી એવું આપણે બતાવી દઈએ.
રાઈટ. ચલો એને ગ્રેટેસ્ટ લોરમાં પ્રોપર્ટી નથી એવું મારે બતાવવું હોય તો હું આવું બતાવી દઉં. જરા જે આપણે લખ્યો હતો સેટ લાસ્ટ ટાઈમ કે ઇટ હેઝ નો સ્મોલેસ્ટ, આ સેટને સ્મોલેસ્ટ નથી. આ સેટ કોની સબસેટ હતી? તો બધા એલિમેન્ટ ક્યુમાંથી આવતા હતા એટલે ક્યુની સબસેટ કહેવાશે, ક્યુની સબસેટ કહેવાશે, રાઈટ છે. હવે જો ક્યુની સબસેટ હોય, ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ જોઈતી હોય, તમારે લોઅર બાઉન્ડની વાત થઈ, યસ આ થયો એ, યસ તમારે બાઉન્ડેડ એબો, સોરી પહેલાં તો બાઉન્ડેડ બિલો બતાવવો પડે, રાઈટ. તો બાઉન્ડેડ બિલો તો જોઈ લો એ નોટ ફાઈ છે, યસ બતાવી દીધું. ચલો વન ક્યારે આની અંદર આવશે ખરા? ના, હજુ લો સ્પેશિયલ બતાવ્યું છે આના માટે કે વન ક્યારે અંદર આવશે ખરા, ના નહીં આવે તો શું લખી શકાશે? તો એવું કહેવાશે કે આપેલો સેટ એ વનથી તો મોટો જ છે, વનથી મોટો હોય તો બાઉન્ડેડ બિલો થઈ ગયો ને. અહીંયા આગળ વન છે અને વનથી બધા એલિમેન્ટ કેવા છે? મોટા છે. વન ક્યારે સેટમાં આવવાનો નથી એટલે કેવો થઈ ગયો? બાઉન્ડેડ બિલો છે. ચલો હવે આપણે એને બતાવી દઈએ કે ઇટ હેઝ નો સ્મોલેસ્ટ. ઓકે ચલો મારે બતાવવું છે એ હેઝ નો સ્મોલેસ્ટ મેમ્બર. ગઈકાલે એક્ઝામ્પલ બતાવ્યું એની પ્રૂફ સેમ એઝ ઇટ ઇઝ લખી, તો કોઈ ચેન્જીસ કરવાની જરૂર નથી, બરાબર છે. ઇટ હેઝ આપણે બતાવવાનું શું છે? એને સ્મોલેસ્ટ નંબર નથી, બરાબર છે. એક ક્યુ લખવાનો અને ક્યુ એપીથી નાનો છે એવું બતાવી દેવાનું, રાઈટ છે. ક્યુ એપીથી નાનો છે એવું બતાવી દેવાનું. ધેરફોર આપણે તો રેન્ડમલી લખ્યો હતો કે કોઈ પણ પી માટે મેં શું શોધી કાઢ્યું? ક્યુ શોધી કાઢ્યો કે પીથી નાનો કોણ ક્યુ થશે અને ધેરફોર એ હેઝ નો સ્મોલેસ્ટ. એટલે આગળના ગઈકાલના એક્ઝામ્પલની ખૂબ બેઠે બેઠી આગળ તમારે લખી લેવી એટલે પ્રશ્ન સોલ્વ થઈ જશે. હવે આને સ્મોલેસ્ટ મેમ્બર જ નથી, આને સ્મોલેસ્ટ મેમ્બર નથી, રાઈટ છે. એટલે એના તમે નાના નાનો નંબર નક્કી કરવા દેશો ને એટલે પ્રોસેસ ચાલુની ચાલુ જ રહેશે, ક્યારેય તમારો એન્ડ આવવાનો નથી. તો એનો મતલબ એવો થયો કે એ હેઝ નો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ, કારણ કે સૌથી પહેલાં લોઅર બાઉન્ડ તો હોવી જોઈએ ને. લોઅર બાઉન્ડ હોય તો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ નક્કી કરો ને, પણ લોઅર બાઉન્ડ નક્કી થવાની નથી, બરાબર છે. એટલે એને થશે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ નથી. બધી એ બહુ ફર્સ્ટ ક્લાસ રીતે ક્યુમાંથી લખ્યો હતો, આપણને એવું કે ક્યુને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી મળી જાય, બરાબર છે. બધી જ કન્ડિશનો સેટિસ્ફાઈડ થાય છે, પણ એની પાસે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી બનતી નથી. એટલે કે એ હેઝ નો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી ઇન ક્યુ, કારણ કે સબસેટ ક્યુની હતી તો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પણ ક્યાં મળવાનો હતો? ક્યુમાં જ મળવાનો હતો, પણ એને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ નક્કી થવાનો નથી આપેલા સેટ ઇને. મેથેમેટિક્સમાં તો એવું છે કે ક્યુને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી છે એવું તમારે સાબિત કરવું હોય તો એની કોઈ પણ નોન એમ્પ્ટી સબસેટ લખો, બાઉન્ડેડ બિલો લખો, તો એને દરેકે દરેકને ક્યુમાં ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી હોવી જોઈએ. અને ખોટું બતાવવું હોય તો એક બતાવી દો તો ચાલે. તો મેં ક્યુની અંદર એક નોન એમ્પ્ટી સબસેટ બાઉન્ડેડ બિલો એવી લખી કે જેને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ મળતી નથી, તો આપેલા સેટને ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી નથી એવું કહેવાશે, રાઈટ છે. ઓકે એક સિમ્પલ એક્ઝામ્પલ તરીકે નેક્સ્ટ વન લખ્યું છે, બરાબર છે. આપણે એને ચેક કરવું તો કરી શકાશે. લેટ ઈ બી એ નોન એમ્પ્ટી સબસેટ ઓફ એન ઓર્ડર સેટ, એક નોન એમ્પ્ટી સબસેટ લખીને આપી છે, એની લોઅર બાઉન્ડ લખીને આપી છે, એની અપર બાઉન્ડ લખીને આપી છે. એટલે આપણે અહીંથી ડાયાગ્રામથી સમજી લઈએ કે જોઈ લો, એક નોન એમ્પ્ટી સબસેટ ઈ લખી છે, યસ, એની એક લખીને આપી છે લોઅર બાઉન્ડ. લોઅર બાઉન્ડ એટલે ડાબી બાજુ હશે, આ આલ્ફા છે. અપર બાઉન્ડ એટલે જમણી બાજુ હોય સેટના, આ બીટા છે. ઓકે તો તમારે સાબિત એવું કરવાનું છે, સિમ્પલી આપણને દેખાશે પણ આપણે મેથેમેટિકલી બધા પ્રૂવ કરી દઈએ, રાઈટ છે, કે આલ્ફા કરતાં બીટા કેવો હશે? મોટો હશે, અથવા તો બરાબર હશે. આલ્ફા ઇઝ લોઅર બાઉન્ડ ઓફ ઈ, ઈની લોઅર બાઉન્ડ છે. તો લોઅર બાઉન્ડ ડેફિનેશન લખો, જો લોઅર બાઉન્ડ હોય આલ્ફા તો આલ્ફા કરતાં સેટનો દરેકે દરેક એલિમેન્ટ કેવો હશે? મોટો હશે. બીટા શું છે? અપર બાઉન્ડ છે. જો અપર બાઉન્ડ હોય તો સેટનો દરેકે દરેક એલિમેન્ટ કરતાં બીટા કેવો હશે? મોટો હશે. ઓકે અહીંથી લખવાનું સ્ટાર્ટ કરો, આલ્ફા કરતાં પણ મોટું પી મોટો, પી કરતાં પણ મોટું બીટા મોટો, દેટ્સ વાય આલ્ફા લેસર ઇક્વલ ટુ બીટા. હું સિમ્પલ રીતે બતાવી શકાશે. આ તમારું એક મોસ્ટ આઈએમપી રિઝલ્ટ છે આમ તો, બરાબર છે, અને વારંવાર પૂછાતું હોય છે, ઓકવર્ડ હોય બધા પૂછાતા જો, એવું માની લેવું તમારે. મને એક નોન એમ્પ્ટી સબસેટ ઓફ રિયલ નંબર લખીને આપ્યો છે, વિચ ઇઝ બાઉન્ડેડ બિલો. મને એ લખીને આપ્યો છે, એ બાઉન્ડેડ બિલો છે, રાઈટ છે, અને રિયલ નંબરની સબસેટ છે. ઓકે ચલો એના આધારે બીજો સેટ હું લખવા માગું છું, માઇનસ એ, રાઈટ. કશું સિમ્પલ છે, એમાંથી આવે માઇનસ વડે ગુણી દો અને જે સેટ તૈયાર થાય એનું નામ શું આપી દો? માઇનસ એ. તો આપણે સાબિત એટલું કરવાનું છે કે એની ઇન્ફિમમ લખો કે માઇનસ એની સુપ્રીમમ લખો અને ફરી માઇનસ વડે ગુણો, બંને કેવા થાય? સરખા થશે, સેમ થશે. ચલો આપણે બહુ સારી રીતે એને બતાવી દઈશું. ફરીથી જોઈ લો, સેટની ઇન્ફિમમ લખો, બરાબર છે. સેટની શું લખી દો? આ સેટ છે, રાઈટ, આ એ સેટ હતો, એની તમે લખી લો ઇન્ફિમમ. એટલે અહીંયાની ઇન્ફિમમ અહીં આગળ આવશે, ઇન્ફિમમ અહીં આગળ આવશે, સુપ્રીમમ સામેના છેડે આવે. આ ઇન્ફિમમ છે, આ ઇન્ફિમમ. ઓકે
હવે આ સેટ હતો એને માઈનસ કરો આ બધા પ્લસ હતા હવે એને માઈનસ કરો તો સામેના છેડે જશે રાઈટ છે હવે એ સેટની સુપ્રીમમ લખો યસ એ સેટની સુપ્રીમમ લખો એટલે બની શકે કે પાછળ પણ જતા હોય આ એની સેટની સુપ્રીમમ લખી આમાં લોકો આટલે ગયા હતા સેટની સુપ્રીમમ લખી તો આ બંને કેવા થાય ઓલવેઝ સરખા થશે એવું આપણે બતાવવાનું છે રિયલ નંબરમાં હોય તો આવું થઈ જાય ચલો આપણે તો બતાવી દઈશું કે આ બંને સરખા છે એટલે આપણું કામ ફિનિશ ચલો એ નોન એમ્પ્ટી સબસેટ ઓફ આર હતી માઇનસ એ આવી રીતે લખીને આપ્યો હતો એ કેવો લખીને આપ્યો છે બાઉન્ડેડ બિલો સબસેટ ઓફ આર આ જો ચોખ્ખા શબ્દોમાં લખીને આપ્યું છે નોન એમ્પ્ટી છે સબસેટ છે અને બાઉન્ડેડ બિલો છે નોન એમ્પ્ટી હોય બાઉન્ડેડ બિલો હોય અને આરનો હોય તો આરને તો લિસ્ટ કરવાનું પ્રોપર્ટી છે જ યુનિટી પૂરો થશે ત્યારે છેલ્લું થિયરમ આ કરીશું આપણે રાઈટ છે કે આર હેઝ લિસ્ટ અપરબાઉન્ડ પ્રોપર્ટી એન્ડ આર હેઝ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ પ્રોપર્ટી ચલો આરને લિસ્ટ અપરબાઉન્ડ પ્રોપર્ટી હોય તો એની કોઈ પણ નોન એમ્પ્ટી સબસેટ બાઉન્ડેડ બિલો લખો એટલે ડાબી બાજુની વાત થઈ તો એને શું મળે ઇન્ફિમમ મળે ક્યાં આગળ આરની અંદર આ જો લખ્યું આરની અંદર જો ઇન્ફિમમ મળતો હોય તો હું ઇન્ફિમમ ધારી લઉં છું થોડી વાર માટે માની લો કે આલ્ફા મેં આનો ઇન્ફિમમ ધાર્યો છે જો સેટનો આલ્ફા સેટનો ઇન્ફિમમ હોય તો સેટનો દરેકે દરેક મેમ્બર આલ્ફા કરતો કેવો હોય ઇન્ફિમમ છે ડાબી બાજુ હશે યસ મોટા મોટી ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ હશે એમ ઓકે દરેકે દરેક એલિમેન્ટ કેવો હશે એનો આલ્ફાથી મોટો અથવા તો એના બરાબર હશે ચલો બંને બાજુ માઇનસ વડે ગુણી દઉં તો શું લખાશે અસમતા બદલાશે માઇનસ આલ્ફા ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ માઇનસ એક્સ અને આને પણ માઇનસ આપી દઉં એટલે માઇનસ એક્સ અને આને માઇનસ આપી દઉં એટલે માઇનસ ઈ હા ને તો આ એવું થયું કે માઇનસ એનો કોઈ પણ એલિમેન્ટ આ શું છે માઇનસ એ નામનો જે સેટ હતો એનો દરેકે દરેક એલિમેન્ટ માઇનસ આલ્ફાથી કેવો માઇનસ આલ્ફાથી કેવો નાનો છે તો માઇનસ આલ્ફાને શું કહેવાય આપેલા સેટની અપર બાઉન્ડ કહેવાય સેટનો દરેકે દરેક એલિમેન્ટ નાનો હોય તો યસ અપર બાઉન્ડ કહેવાશે કોની માઇનસ એની મારે સાબિત કરવું છે એવું કે આ માઇનસ એ જે લખ્યો છે ને એ સુપ્રીમમ સોરી સુપ્રીમમ બની જાય કોની આ સેટની આ એટલે કે હું વારંવાર બોલતો નથી નેગેટિવ એ નેગેટિવ એ માઇનસ એની શું બની જાય સુપ્રીમમ એવું મારે સાબિત કરી દેવું છે ચલો આપણે પ્રયત્ન કરીએ ચલો સૌથી પહેલાં આની સુપ્રીમમ બનાવી એવું હોય એટલે સુપ્રીમમનું બીજું નામ શું લિસ્ટ અપર બાઉન્ડ રાઈટ લિસ્ટ અપર બાઉન્ડ જોઈતી હોય તો અપર બાઉન્ડ તો હોવી જોઈએ ને તો અપર બાઉન્ડ તો મેં પહેલાં બતાવી દીધી આ રહી આ એની માઇનસ એની અપર બાઉન્ડ છે હવે મારે આને લિસ્ટ અપર બાઉન્ડ બતાવવી છે જો મારે આને લિસ્ટ અપર બાઉન્ડ બતાવવી હોય તો આનાથી કોઈ પણ નાનો એલિમેન્ટ લખું એ ક્યારે અપર બાઉન્ડ બનવો જોઈએ નહીં રાઈટ માઇનસ એથી મેં નાનો શું લખ્યો યુ લખ્યો છે અને યુ બિલોંગ્સ ટુ આર એ ક્યારે અપર બાઉન્ડ બનવો ના જોઈએ આપણે એકચ્યુઅલી સૌ એક પ્રૂફ આ જ કરવાનું થાય ટુ પ્રૂવ ધેટ યુ ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ માઇનસ એ માઇનસ એની અપર બાઉન્ડ બનવો ના જોઈએ ખોટું ધારી દો ધારવામાં તો શું પ્રશ્ન છે જ માની લો કે માઇનસ યુ ઇઝ અપર બાઉન્ડ ઓફ માઇનસ એ માની લો કે આની અપર બાઉન્ડ બની જાય છે તો સેટનો દરેકે દરેક એલિમેન્ટ યુથી કેવો હશે નાનો હશે બે બાજુ માઇનસ વડે ગુણી દો એટલે માઇનસ માઇનસ પ્લસ માઇનસ માઇનસ પ્લસ થશે ઓકે એટલે શું થયું માઇનસ યુ કરતાં દરેકે દરેક એક્સ કેવો મોટો તો માઇનસ યુ આપેલા સેટની શું કહેવાશે લોઅર બાઉન્ડ કહેવાશે શું કહેવાશે લોઅર બાઉન્ડ કહેવાશે પણ મેં તો કંઈક એની લોઅર બાઉન્ડ તો એ માં ધારી હતી ક્યાં ગઈ ભાઈ આ રહી યસ આ કેવી છે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ છે એની ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ કોણ છે આલ્ફા આ આલ્ફા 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 આ જેવો લખ્યું અહીંયા આગળ કે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ કોણ છે એની આલ્ફા છે જો ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ હોય તો બધી લોઅર બાઉન્ડમાં ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ કેવી હોય ગ્રેટેસ્ટ એટલે મોટામાં મોટી આ લોઅર બાઉન્ડ ગ્રેટેસ્ટ લો આ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ લોઅર બાઉન્ડ તો હોય જ ને ગ્રેટેસ્ટ એટલે મોટામાં મોટી તો આ મોટી થઈ કે ના થઈ કોના કરતાં માઇનસ યુ કરતાં તો માઇનસ યુ કરતાં કોણ મોટું આલ્ફા મોટું ફરી માઇનસ વડે ગુણી દો તો માઇનસ આલ્ફા લેસ ઓર ઇક્વલ ટુ યુ લખાશે કે નહીં આને નંબર આપી દો સેકન્ડ જો આ વન નંબર આપ્યો હતો અને આ નંબર આપ્યો સેકન્ડ આ તો તમે કોન્ટ્રાડિક્શન લાય તમે એવું કીધું હતું કે ભાઈ યુ નાનો છે અને અહીં આગળ તો એવું બન્યું કે યુ મોટો થઈ ગયો ફ્રોમ વન હેન્ડ ટુ વી હેવ કોન્ટ્રાડિક્શન અવર સપોઝિશન ઇઝ ફોલ્સ આપણી ધારણા હતી શું આપણી ધારણા એવી હતી કે યુ ઇઝ અપર બાઉન્ડ ઓફ માઇનસ એ તો યુ માઇનસ એની અપર બાઉન્ડ હશે ખરા ના તો યુ ઇઝ નોટ એન અપર બાઉન્ડ ઓફ માઇનસ એ તો માઇનસ આલ્ફા શું કહેવાશે આ ભૂલથી છો ભાઈ ખાલી યુ શા તો શું કહી શકાશે કે માઇનસ યુ ઇઝ લિસ્ટ અપર બાઉન્ડ ઓફ એ માઇનસ એ માઇનસ એની લિસ્ટ અપર બાઉન્ડ છે કોણ માઇનસ આલ્ફા તો માઇનસ આલ્ફા લિસ્ટ અપર બાઉન્ડનું બીજું નામ સુપ્રીમમ ઓફ માઇનસ એ બંને બાજુ માઇનસ વડે ગુણો એટલે શું લખાશે સુપ્રીમમ આગળ માઇનસ ઓકે ઇન્ફિમમની કિંમત શું હતી સોરી આલ્ફાની કિંમત શું હતી આલ્ફા એટલે શું હતો ઇન્ફિમમ ઓફ એ હતો તો આપણે શું લખી શકીશું ઇન્ફિમમ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ માઇનસ સુપ્રીમમ ઓફ માઇનસ એ ચલો એક મોસ્ટ આઈએમપી છે આપણી જોડે આર્કિમીડિયન પ્રોપર્ટી ચલો આર્કિમીડિયન પ્રોપર્ટી શું કહે છે
बी रियल नंबर हो, बी रियल नंबर पे एक रियल नंबर ग्रेटर देन जीरो हो, बराबर है, पॉजिटिव रियल नंबर हो, तो तमने एक पॉजिटिव नंबर, पॉजिटिव इंटीजर एन एवो मे कि सच देट जो पॉजिटिव नंबर है एने एन वड़े गुणो एट एन एक्स थो ग्रेटर देन वाय थवो जो है। सीम्पल रीते जो लो एक सैट तरीके अपने लखी एन एक्स थी एन एक्स जे सैट की अंदर एलिमेंट आता एनु नाम पाड़ी दी आप ए आ एन एट पॉजिटिव नंबर है एने जो कीधु तू एनी बात पॉजिटिव इंटीजर की बात करी है। टू प्रूव दैट आप साबित करूँ एन एक्स थी वाय केवो ना, टू प्रूव दैट देर इज अ मेम्बर ऑफ ए विच इज ग्रेटर देन वाय, आप एक एलिमेंट एवं बताई देव है एनो कि वाय थी केव होटो हो। सपोज देर इज नो, खोटू धारे लो मान लो कि नहीं मत एक एलिमेंट मत नहीं कि जो शू हो वाय थी मोटो हो। सपोज देर इज नो मेम्बर ऑफ ए विच इज ग्रेटर देन वाय, मान लो कि नंबर है ज नहीं कि जो वाय थी मोटो होय थी मोटो नहीं, चलो वाय थी मोटो ना हो तो एना उलटू तो शू हे एन एक्स ग्रेटर देन सॉरी लेस देन और इक्वल टू वाय हे। चलो बधा एन एक्स के वाय थी ना, तो वाय आपेला सेट नो शू कहवा से तो कि अपर बाउंड कहवा से यस, पण ए इज शू छे ए नी सबसेट छे अने बाउंडेड एबो सबसेट ऑफ आर, एवं तो मैं लखी आप ने यस बाउंडेड एबो नहीं लखेलू नहीं पर बाउंडेड एबो सबसेट ऑफ आर वाय इज अपर बाउंड यस यस यस। जो आऊ थी जाए मान लो आ सेट आप मैंने ए आ लखी काढ़ो मैं ए सेट है ओके बधा एन एक्स आना बधा एलिमेंट वाय थी के वा राइट वाय थी के वा वाय बराबर अथवा एना थी के वा ना ना, तो आ बधा आ जे ए छे ए कोनी सबसेट हतो आर नी, तो आर नी केवी सबसेट कहेवाय नॉन एम्प्टी सबसेट कहेवाय ओके, कारण के तमारा एन छे ए स्मॉल एन माथी तो जोईए एटला मळे के ना मळे यस सेट ऑफ नेचरल नंबर छे राइट ने, एटले नॉन एम्प्टी सबसेट छे बाउंडेड एबोव छे पूरी सबसेट छे आर नी छे, तो आर ने तो लिस्ट अप ऑन प्रॉपर्टी छे, तेनो मतलब एवो थई गयो के सेट ने सुप्रीमम मळशे क्यां आगळ वाय नी अंदर, तो आपणे लखी दईए सिंस आर हेज लिस्ट अप ऑन प्रॉपर्टी देयरफोर सुप्रीमम ऑफ ए एक्जिस्ट इन आर, नाम आपी दो ने सुप्रीमम कयो मळे छे मान लो के आल्फा मळे छे। चलो हवे हूँ स्टार्ट करूँ छूँ अलग रीते, नव एक्स ग्रेटर देन जीरो, चलो माइनस वडे गुणी दऊं तो माइनस एक्स लेस देन शू लखाशे जीरो लखाशे। चलो बने बाजू हूँ शू करूँ छूँ आल्फा उमेरी दऊँ छूँ, आल्फा शू हतो सेटनो सुप्रीमम हतो ओके, सेटनो शू छे सुप्रीमम छे, चलो सेटनो सुप्रीमम छे अने एमांथी कंईक उमेरूँ अने एमां कंईक बात करी दू એટલે આ લખાશે આલ્ફા પ્લસ એક્સ અને આ લખાશે આલ્ફા માઇનસ એક્સ, તો આપણી ડેફિનેશન હતી એ પ્રમાણે શું લખાશે એક નોટ્સ કરીને લખ્યું હતું, બંને વચ્ચે કોના એલિમેન્ટ મળે સેટના એલિમેન્ટ મળે, તો સેટની જોડે કેવા એલિમેન્ટ છે એન ઇન્ટુ એક્સ છે વાત, તો માની લો કે બેની વચ્ચે કયો એલિમેન્ટ મળે છે એમ એક્સ એલિમેન્ટ મળે છે, તો શું લખી શકાશે આલ્ફા માઇનસ એક્સ લેસ દેન એમ એક્સ લેસ દેન આલ્ફા। ચલો આ ઇનઇક્વાલિટી હું લઈ લઉં છું ઓકે, ચલો બંને બાજુ આ બંને બાજુ એક્સ ઉમેરી દઉં એટલે આ એક્સ ના હોય તો હું આ બાજુ લઈ જઉં, તો એમ એક્સ પ્લસ વન લખાશે યસ, આલ્ફા કરતાં પણ મોટું થશે એમ પ્લસ વન એક્સ મોટા થશે, નંબર એક આપી દઉં। ચલો એમ પોઝિટિવ નંબર હતો તો પોઝિટિવ નંબરમાં વન ઉમેર્યો તો ફરીથી પોઝિટિવ નંબર થવાનો યસ, એને એક્સ વડે ગુણ તો સેટનો એલિમેન્ટ થવાનો યસ, કારણ કે અહીંયા આગળ આપણે કહી દીધું છે આ સેટની અંદર કેવા એલિમેન્ટ આવે છે પોઝિટિવ નંબર વડે એક્સ વડે તમારે ગુણવા એવા બધા એલિમેન્ટ્સ આવશે ઓકે, એવા બધા એલિમેન્ટ્સ એની અંદર આવશે। ચલો આ એનો એલિમેન્ટ થયો યસ, સેટનો સુપ્રીમમ કોણ હતો આલ્ફા હતો, તો સુપ્રીમમ કયા છેડે આવે સેટની જમણી બાજુ હોય, તો સેટના સુપ્રીમમ કરતા સેટનો દરેક એલિમેન્ટ કેવો નાનો રે બાબા, તો આ નાનો થઈ જશે રાઈટ છે, અને નંબર આપી દીધો બી, એ અને બીને ભેગા કરી દઉં તો એ અને બી ઉપરથી મને એવું ખબર પડે છે કે આલ્ફા નાનો અને આલ્ફા મોટો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન ઇમ્પોસિબલ છે ખરા, એકમાં એવું કીધું કે આલ્ફા નાનો છે બીજામાં એવું કહી દીધું ભાઈ આલ્ફા એમ પ્લસ વન ઇન્ટુ એક્સ કરતા આલ્ફા કેવો છે મોટો, ફ્રોમ એ એન્ડ બી વી હેવ કોન્ટ્રાડિક્શન અવર સપોઝિશન ઇઝ ફોલ્સ, તો એનો મતલબ એવો થયો ધેર ઇઝ એ મેમ્બર ઓફ એ, આપણે ધાર્યું હતું એવું કે ધેર ઇઝ નો મેમ્બર ઓફ એ વિચ ઇઝ ગ્રેટર દેન વાય ઓકે, એને એક પણ મેમ્બર એવો નહીં હોય કે જે વાયથી કેવો હોય મોટો હોય રાઈટ છે, તો આપણી ધારણા ખોટી, તો આપણી ધારણા ખોટી પડી ગઈ હોય તો હવે સાચું શું બને એનું નેગેટિવ શું થાય, આપણે ધાર્યું તેનું નેગેટિવ શું થશે કે દેર ઇઝ અ મેમ્બર ઓફ એ વિચ ઇઝ ગ્રેટર દેન વાય, એને એલિમેન્ટ હશે જે વાયથી કેવો હશે મોટો હશે, ધેરફોર ધેર ઇઝ એન બિલોંગ્સ ટુ એન સચ દેટ એન એક્સ ગ્રેટર દેન વાય ઓકે। ચલો આ એક કોરોલરી છે જરા જોઈ લઈએ, લેટ એપ્સાઇલોન ગ્રેટર દેન ઝીરો then there is n belongs to n કે such that 1 by n less than epsilon, તમે કોઈ epsilon નંબર epsilon greater than 0 લખો અને મારે જો સ્મોલ n પસંદ કરવાનો હોય તો હું ઓલવેઝ સ્મોલ n એવો પસંદ કરું કે 1 by n ની કિંમત તમારા epsilon થી કેવી થાય
નાની થાય, રાઈટ ને? તમે ગમે તે પસંદ કરી લો દુનિયાનો, તો હું વન બાય એન એવો એટલો મોટો પસંદ કરીશ મારો, કે મારો વન બાય એન ઓલવેજ નાનો નાનો થશે તમારાથી. ઓકે, હું તમે જેટલો પસંદ કરશો એને અનુરૂપ હું એને પસંદ કરીશ. હું એટલો બધો મોટો પસંદ કરીશ, નાનો શું કામ પસંદ કરું કે જેથી કરીને છેદમાં કિંમત લખો તો નાની થઈ જવાની. નંબર મોટો હોય તો છેદની કિંમત કેવી થવાની, ટોટલ કિંમત કેવી થવાની, નાની થવાની. ઓકે, એટલે છેદ હું મોટો ને મોટો કરતો જઈશ. સો સિમ્પલ છે, ખબર પડી જાય દેખવાથી તો આપણે એને બતાવી દઈએ. ટેક આ એપ્સાઇલોન છે એનું નામ આપી દઈએ એક્સ થિયરમના સ્ટેટમેન્ટ પ્રમાણે, અને વાય બરાબર કેટલા લખવું, વન લખવું. આર્કિમીડિયન પ્રોપર્ટી એવું કહેતી હતી, આ નંબર તમારો ગ્રેટર દેન ઝીરો હોય તો એને અનુરૂપ એક પોઝિટિવ નંબર એવો મળે કે એન ઇન્ટુ એક્સ, એન ઇન્ટુ એક્સ, એટલે આપણે લખી એન ઇન્ટુ એક્સ ગ્રેટર દેન કેટલા થઈ જાય, વાય થઈ જાય બરાબર. પણ એક્સ એટલે કેટલા, એપ્સાઇલોન, તો આ વાયની કિંમત કેટલી, વન. તો એપ્સાઇલોન કેટલો થશે, ગ્રેટર દેન વન બાય એન. તો વન બાય એન કરતાં કોણ મોટો થઈ જશે, એપ્સાઇલોન મોટો થઈ જશે. ઓકે, રાઈટ. અને આ આપણી નોટ્સ, ઇટ હેઝ પ્રોપર, ઇટ હેઝ લિસ્ટ ઓફ વન પ્રોપર્ટી એન્ડ આર હેઝ નો લિસ્ટ ઓફ વન પ્રોપર્ટી. ચલો સ્ટુડન્ટ્સ, ફ્રેન્ડ્સ, આટલા સુધી આપણે રાખીશું આ લેક્ચરની અંદર, અને નેક્સ્ટ લેક્ચરની અંદર આના પછીના આપણે થિયરમો કરીશું. ઓકે, જો અમારી ચેનલના વિડીયોઝ તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું મત ભૂલો. અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા આઈ બેલ કો બેલ આઇકોનને જરૂરથી દબાવો, જેથી કરીને અમારા લેટેસ્ટ વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. ઓકે, થેન્ક યુ.